Sandhan. All Gujarat Integrated Classroom. Satellite na madhyam thi jodti kadi, etle Sandhan. Mitro, Sandhan na madhyam thi hun Nainesh Gadvi ane Anand Acharya. Ame adhyapak mitro ane vidyarthiyo ne fari ekvar avkariye chhe. સમાજશાસ્ત્રની વ્યાખ્યાન શૃંખલાના છેલ્લા ચરણોમાં જ્યારે આપણે જઈ રહ્યા છીએ ત્યારે એક એવો વિષય જે ટીવાય બીએના વિદ્યાર્થીઓને સીધો સ્પર્શે છે અને જ્યારે યુનિવર્સિટીની પરીક્ષાઓ નજીક છે ત્યારે એક આવા વિષય પરની ચર્ચા એ વિદ્યાર્થીઓ માટે બહુ અગત્યનું ભાથું બની રહેશે એવી અપેક્ષા છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે સમાજશાસ્ત્રના ટીવાય બીએના વિદ્યાર્થીઓનું એક અગત્યનું પેપર છે સામાજિક સંશોધન અને આંકડાશાસ્ત્ર. એ વિષય પર આજે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ વિષયને ન્યાય આપવા માટે આજે આપણી વચ્ચે પ્રિન્સિપલ ડૉક્ટર રાજેશ કાલરિયા સાહેબ, આપ શ્રી KSN કણસાગરા મહિલા કોલેજ ખાતે ફરજ બજાવે છે, તેઓ પ્રિન્સિપલ તરીકે કેટલા વર્ષોથી અને એ પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં રજિસ્ટ્રાર તરીકે પૂર્વ એકેડેમિક ઓફિસર તરીકે તેઓ ફરજ બજાવી ચૂક્યા છે. સંશોધનની અંદર એમની એવી અથોરિટી છે કે તેમણે ગુજરાત વિદ્યાપીઠનું રિસર્ચનું પારિતોષિક પણ જીત્યું છે, એટલે સંશોધનમાં જે ખરેખર પારંગત છે અને સંશોધનની સાથે સતત સંકળાયેલા રહ્યા છે એવા પ્રિન્સિપલ ડૉક્ટર રાજેશભાઈ કાલરિયા સાહેબનું હું અત્રે આનંદભાઈ અને મારા વતી હું સ્વાગત કરું છું. વેલકમ સર. એમની સાથે છે ડૉક્ટર TH વાઘેરા સાહેબ, તેઓ પણ રિસર્ચ સાથે સંકળાયેલા છે, સંશોધન પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે. આપ શ્રી MJ કુંડલિયા આર્ટ્સ એન્ડ કોમર્સ મહિલા કોલેજમાં ફરજ બજાવે છે સાહેબ અને સતત સંશોધન પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા રહ્યા છે. તેઓ યુવાનો અને મજૂરોના અભ્યાસોમાં વિશેષ રસ અને રૂચિ ધરાવે છે. આ બંને મિત્રો આપણને આજે ઉપસ્થિત થયા છે. એમની વ્યસ્તતા અને પરીક્ષાઓ આપણે જાણીએ છીએ કે કોલેજની અનેક પ્રવૃત્તિઓ એમાં પ્રિન્સિપલ તરીકેની જવાબદારીઓ તો જે પ્રિન્સિપલ હોય એ જાણે જ છે. આ બધી જ જવાબદારીઓની વચ્ચે સમાજશાસ્ત્રના વિદ્યાર્થીઓને ચોક્કસ વિષયનું જ્ઞાન આપવા માટે અને વિષય શીખી અને પરીક્ષામાં સારી રીતે એ વિષયને પરફોર્મ કરી શકે એ માટે આ બંને મિત્રો અત્રે ઉપસ્થિત રહ્યા. એમને હું હૃદયપૂર્વક આવકારું છું. હું અને આનંદભાઈ આચાર્ય એ બંને મિત્રોને આવકારીએ છીએ. તો સાહેબ, વિનંતી કરું કે આપ સામાજિક સંશોધન વિશે અમારા વિદ્યાર્થીઓને વાત કરશો. મિત્રો, ગઢવી સાહેબે જે રીતે વાત કરી કે તમે સૌ પરીક્ષાના એક વાતાવરણમાં વ્યસ્ત છો અને સામાજિક સંશોધન પદ્ધતિ વિષય પર જ્યારે મારે આજે વ્યાખ્યાન આપવાનું છે ત્યારે તમને લોકોને ઉપયોગી થાય એવો જ વાત કરવાનો પ્રયત્ન હું કરીશ. અને મારું વક્તવ્ય શરૂ કરું એ પહેલાં તમને સૌને પરીક્ષા માટેની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અલબત્ત ફાઇનલ રાઉન્ડ અથવા તો આપણે કહીએ કે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, પણ કોઈપણ જાતના ભાર વગર તમે સૌ પરીક્ષા આપો અને ખૂબ સારી રીતે સફળ થાઓ તેવી શુભેચ્છા સાથે હું શરૂ કરું છું. મિત્રો, આમ તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે તમે સામાજિક સંશોધન ભણતા પહેલાં ઘણા બધા વિષયો કેટલાક પેપરો ભણી ગયા છો જે તમને પોતિકા લાગતા હોય, સામાજિક સમસ્યાઓ અને ગરીબી સંસ્થાઓ, આ બધા વિષયો તમને જાણે કે પોતે એકા લાગતા હોય, પણ તૃતીય વર્ષમાં તમને સંશોધન એવું લાગતું હોય કે આ કંઈક જુદો વિષય છે અથવા તો ટેકનિકલ બાબત છે. પણ જેમ જેમ મારો આ અનુભવ રહ્યો છે કે વિદ્યાર્થીઓ જેમ જેમ આ વિષય ભણતા જાય છે એમ એમને ખૂબ રસ પડે છે અને પછી એવું લાગે છે કે હા, આપણે પણ વિજ્ઞાન સાથે સીધા સંકળાયેલા છીએ. એટલે સાંભળ્યું હોય વર્ગમાં અવારનવાર એ કાને પડતું હોય કે ભાઈ, સમાજશાસ્ત્ર પણ એક વિજ્ઞાનની જ શાખા છે, પણ એ વિજ્ઞાન કેવી રીતે, એ જ્યારે આ વિષય ભણે છે ત્યારે એને વિશેષ ખ્યાલ આવતો હોય છે. મિત્રો, આ વિષય સીધી રીતે આપણને ઉપયોગી થાય છે. તમારું પેપર સામાજિક સંશોધન પદ્ધતિ અભ્યાસક્રમનો એક ભાગ તો છે જ, પણ
આગળ અભ્યાસ માટે પણ આ વિષય હંમેશા તમારી સાથે રહેવાનો છે. એટલે એમ કહેવાય કે યુનિવર્સલ વિષય છે. એમફિલ તમે ટીવાય પૂરું કર્યા પછી એમફિલ કરશો તો એમફિલમાં પણ તમારે સંશોધન કરવાનું આવશે. એમફિલ કર્યા પછી માની લો કે તમે પીએચડી કરો છો તો પીએચડી એ બીજું કંઈ નથી પણ આ સંશોધન છે. અહીંયા તમે જે સંશોધન પદ્ધતિઓ ભણ્યા છો, સંશોધનના જે સોપાનો જેની આજે આપણે વાત કરવાના છો, એને લઈને જ તમે તમારું પીએચડીનું કામ કરવાના છો. હું ઘણીવાર વર્ગમાં પણ કહેતો હોઉં છું કે કોઈ કેરિયર ઓરિએન્ટેડ વિદ્યાર્થી હોય અને સમાજશાસ્ત્રના વિદ્યાર્થીઓને કામ કરવાનું આવે ત્યારે પહેલી ચેલેન્જ એની પાસે એ આવે છે કે એણે શરૂઆત ક્યાંથી કરવી. હમણાંનો જ એક દાખલો છે, એક વિદ્યાર્થીએ મારી પાસે આવીને વાત કરી કે સર મને એક બહુ સારી એનજીઓમાં જોબ મળે છે, અમારું 25 કરોડ રૂપિયાનું પ્રારંભિક બજેટ છે પણ અમારી સંસ્થાના સંચાલકોને કંઈ ખ્યાલ નથી, એમને માત્ર વિકાસના કોઈ કામો ગામડામાં રહીને કરવા છે પણ શું કરવું એ વિશે મારે નક્કી કરીને એમને કહેવાનું છે, આખી યોજના મારે બનાવીને આપવાની છે. એ લોકોને મારા પર પૂરો ભરોસો છે. અમારી મુલાકાત થઈ, ઇન્ટરવ્યૂ થયા અને મારી સાથેના સમાલાપમાં એ લોકોને લાગ્યું કે હું આ સંસ્થાને ઉપયોગી થઈ શકીશ અને એમણે મને ઓફર કરી આ સંસ્થાના કોઓર્ડિનેટર તરીકે અને વિકાસના કામો કરવા માટે બહુ મોટી જવાબદારી અને તક મારી પાસે છે, ચેલેન્જ પણ છે પણ મારે શરૂઆત ક્યાંથી કરવી. ત્યારે મેં એને કહ્યું કે દોસ્ત આ તો બહુ સહેલી વસ્તુ છે, તો સંશોધન ભણ્યો છે કે નહીં? તો કે હા હું સંશોધન ભણ્યો છું. તો સંશોધનમાં શું કરવાનું હોય? પછી મેં એને વધારે નહીં મૂંઝવતા એને સમજાવ્યું કે જો સંશોધનમાં આપણે સિચ્યુએશન એનાલિસિસ કરીએ છીએ, કોઈ પણ પ્રશ્ન ક્યાં છે, પરિસ્થિતિ શું છે, એની જાણકારી આપણને કેવી રીતે મળે, એ જાણકારી મેળવવા માટે સંશોધન ઉપયોગી થાય છે કે મારે ક્યાંથી શરૂઆત કરવાની છે, જે સમાજમાં મારે કામ કરવું છે એ સમાજના પ્રશ્નો શું છે, ત્યાં કઈ શક્યતાઓ પડેલી છે, આ બધું જાણકારી છે એ સંશોધનના માધ્યમથી મળે. એટલે આ બહુ સરસ એક વિષય છે કે જે હંમેશા વિદ્યાર્થીની સાથે રહે છે. ઘણીવાર કેટલાક બધા વિષયોનું અલબત્ત મહત્ત્વ હોય છે પણ કેટલાક પરીક્ષાલક્ષી વિષયો કે પૂરું થયા પછી, અભ્યાસ પૂરો થયા પછી ભૂલાઈ જતું હોય છે, પણ આ સંશોધનનો એક વિષય એવો છે કે તમારી સાથે હંમેશા રહેવાનો છે, હંમેશા તમને કંઈક ને કંઈક માર્ગદર્શન આપવાનું છે. વિષય પર આવી, આજનો આપણો વિષય છે સામાજિક સંશોધનના પગથિયાઓ, સામાજિક સંશોધનના સોપાનો, સામાજિક સંશોધન સ્ટેપ્સ ઇન સોશિયલ રિસર્ચ, આ આપણો આજનો મુદ્દો છે. પણ મને એમ લાગે છે કે પહેલાં સંશોધન વિશે બિલકુલ પ્રાથમિક માહિતી આપણે સમજી લેવી જોઈએ. જે સમાજશાસ્ત્રીઓ છે એ પછી પીએન યંગ હોય, ગુડ્ડે અને હાર્ટ હોય, વિદ્યુતભાઈ જોશી હોય, રમણીકભાઈ ભટ્ટી હોય, એ બધાએ સંશોધન વિશે પોતાના અનુભવે સંશોધનના આધારે જે સમજ આપી છે એ સમજનો સારભૂત જો કોઈ વાત આપણે કરવી હોય તો આપણે કહી શકીએ કે વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા પ્રવર્તનમાં જ્ઞાનમાં વૃદ્ધિ કરવી એટલે સંશોધન. બીજા અર્થમાં એમ કહીએ કે વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા પ્રવર્તમાન જ્ઞાનમાં વૃદ્ધિ કરતું મૌલિક પ્રદાન એટલે સંશોધન. હવે આ પ્રદાન એટલે શું અને એ પ્રદાન કયા સ્વરૂપનું હોઈ શકે? જૂની હકીકતોની ચકાસણીના સ્વરૂપે પણ આ પ્રદાન હોઈ શકે. ઘણા બધા સંશોધનો થયા છે, ઘણા બધા સંશોધનો થતા રહે છે, તો જૂની જે હકીકતો છે, જૂના જે સંશોધન છે, એ સંશોધનોની ચકાસણી કરવા માટે એ સ્વરૂપે પણ આ અભ્યાસ થઈ શકે. નવી હકીકતો ક્યાંથી આવે? સમાજમાં બનતી ઘટનાઓ, સમસ્યાઓ, પ્રશ્નો, આ બધું ક્યાંથી આવે? તો નવી હકીકતોના આવિર્ભાવ સ્વરૂપે પણ આ પ્રદાન હોઈ શકે. કાર્યકારણની સમજૂતી આપવાના પ્રયાસ સ્વરૂપે પણ આ હોઈ શકે. કોઈ પણ ઘટના, કોઈ પણ પ્રશ્ન, કોઈ પણ સમસ્યા
કાર્ય અને કારણ બંને સાથે જોડાયેલા છે. કોઈ પણ કાર્ય કારણ વગર બનતું નથી. એક પણ દાખલો આપણે આપી ન શકીએ કે કોઈ એક ઘટના કોઈ પણ જાતના કારણ વગર બની. તમે પ્રયત્ન કરજો, કોઈ ઘટના એવી શોધી કાઢજો કે જે ઘટના તો ઘટી છે પણ એનું કોઈ કારણ જોવા મળ્યું નથી. કોઈ પણ જાતના કારણ વગર ઘટના બને એ નિતાંત અશક્ય છે. બંને એક બીજા સાથે ઓતપ્રોત છે. એટલે કાર્ય અને કારણ, ઘટના બનવી અને એનું કારણ, સમસ્યા બનવી અને એનું કારણ, પ્રશ્ન ઊભો થવો અને એનું કારણ, આ બધા સાથે જોડાયેલા છે. એક નાનકડો એવો પ્રસંગ અથવા તો એક નાનકડી વાર્તા અત્યારે મને કહેવાનું મન થાય. થોડા નામો બદલીને પાત્રો સાચા છે, ઘટના સાચી છે, પાત્રોના નામ મેં બદલ્યા છે. નીતા અને અનિલ સાથે ભણે છે, બંને સારા મિત્રો, પણ જ્ઞાતિ બાદ બંને જ્ઞાતિથી જુદા. પરસ્પર એકબીજાના પરિચયમાં આવે છે અને પછી આકર્ષણ ઊભું થાય છે, બંનેના વિચારો મળે છે અને એમ થાય છે કે આપણે સહજીવનના પ્રવાસી બનીએ તો કેવું. અને બહુ મથામણને અંતે વડીલોના વિરોધ વચ્ચે બંને એકબીજા સાથે જોડાય છે. અનિલ ખૂબ સારો છોકરો છે, સ્મિતા પણ એટલી જ ડાય દીકરી છે. બંનેનું ગૃહ જીવન ખૂબ સરસ રીતે ચાલે છે. શરૂઆત તો બહુ સરસ, પોતાનું ઘર છોડીને બાજુના વિસ્તારમાં રહેવા માટે જાય છે કારણ કે થોડોક વિરોધ પરિવારજનોનો હતો. પણ જ્યાં ગયા ત્યાં સોસાયટીમાં દૂધમાં સાકર વળે એમ ભળી ગયા અને બધાનો પ્રેમ જીત્યો. અનિલ અને સ્મિતા જાણે એકબીજાના પૂરક હોય, જાણે એકબીજા માટે જ સર્જાયા હોય, એક દૂજે કે લીએ, મેડ ફોર ઈચ અધર, આવી સરસ આદર્શ યુગલ. ખૂબ અનિલ સ્મિતાનો ખ્યાલ રાખે, સ્મિતા અનિલનો ખ્યાલ રાખે. આસપાસના પડોશના લોકોને પણ એમ થાય કે કેવું સરસ દંપતી છે, આના મા બાપે શું કામે આ લોકોનો વિરોધ કર્યો હશે. પણ બંને છે એ આવી રીતે સરસ રીતે જીવે છે. થોડા સમય પછી, 2-5 વર્ષ પછી બને છે એવું કે નાની નાની તકરારો શરૂ થાય છે, ઝઘડાઓ શરૂ થાય છે અને પછી મારકૂટમાં એ પરિણામે છે. પડોશીઓ બધાને નવાઈ લાગે છે, આસપાસના એમના પરિચયમાં જે લોકો હતા એ બધાને નવાઈ લાગે છે કે અરે આ તો આદર્શ કુટુંબ હતું, આ આદર્શ યુગલ હતું, આપણે તો એમનો દાખલો દેતા હતા, કેટલા સારા આ બંને છોકરા છે, બંનેની સમજણ કેટલી સારી છે, અનિલ કેવું સરસ કમાય છે અને કેવો સરસ રીતે સ્મિતાને ઉપયોગી થાય છે, સ્મિતા પણ કેટલો અનિલનો ખ્યાલ રાખે છે. આપણે તો દ્રષ્ટાંત આપતા હતા, રાજી થતા હતા. આ બંને છોકરાઓને જોઈને એમ થતું હતું કે વાહ, પણ આવું અચાનક કેમ થયું? અનિલ નિયમિત મોડો આવે, દારૂ પીને આવે અને પછી દારૂના નશામાં સ્મિતાને ગમે તેમ બોલે અને બોલવાથી વાત પતે નહીં એટલે મારઝૂડ થાય, પડોશીઓએ દરમિયાનગીરી કરવી પડે, ધાકધમકી આપવી પડે, અનિલને ધમકી આપવી પડે કે તું બહુ આ છોકરીને હેરાન કરે છે. પણ બધાને વિચાર આવે કે અનિલ આવો કેમ થઈ ગયો. તો એક બધાએ કહ્યું કે એમાં થવાનું શું, આ છોકરો દારૂની લતે ચડ્યો અને એમાંથી આ થયું છે. આ બધી સમસ્યાનું જડ દારૂ છે, કુસંગમાં ચડ્યો, દારૂ પીતો થયો અને આ પરિસ્થિતિ આવીને ઊભી રહી. પણ મિત્રો, મારે કહેવું છે કે માત્ર દારૂ કારણ હતું કે એથી પણ આગળ સમસ્યાના જડ સુધી જો જાય તો કંઈક મળે. અને કોઈક એક સમાજશાસ્ત્રના જાણકાર, કેસ સ્ટડીના જાણકાર ને અનિલનો પરિચય હતો, સ્મિતાનો પણ પરિચય હતો, એને લાગ્યું કે આ આપણે માનીએ છીએ એટલું સહેલું નથી, અથવા તો માનીએ છીએ એ જ કારણ નથી. અનિલ શુકામે દારૂની લતે ચડ્યો, આ અગત્યનું છે. એણે તપાસ કરી, સંશોધનની પરિભાષામાં કહીએ તો એણે કેસ સ્ટડી કર્યો અને જે પરિણામો સામે આવ્યા એ હતા કે અનિલ ખૂબ સરસ રીતે કમાતો હતો, જે કંપનીમાં, જે મિલમાં કામ કરતો હતો ત્યાં પણ બધાનો પ્રેમ જીતે લેતો, એક સિન્સિયર વિદ્યાર્થી, સિન્સિયર
કર્મચારી હતો, પણ મંદીના વાતાવરણમાં સ્થિતિ એવી આવી કે મિલ બંધ થઈ, અનિલને છૂટા થવું પડ્યું. અનિલને પોતાને પણ થયું કે અરે આ સ્મિતાને હું શું કહું. એટલે એણે સ્મિતાને કહ્યું નહીં પણ બીજે નોકરી શોધવાની શરૂઆત કરી. પણ નોકરી એમ સહેલી ક્યાં હતી, ઘણી બધી જગ્યાએ જાય, જાકારો મળે, કામ મળે નહીં, આ બધી સ્થિતિ એવી થઈ કે નિરાશા, હતાશા. અને એમ કરતાં અનિલ દારૂની લતે ચડ્યો. દારૂની લતે ચડ્યો પછી મિત્રો પણ એવા જ, સ્મિતાને ખબર ન પડે એટલે ઉછી ઉધારા કરવાના શરૂ કર્યા, પણ એ ક્યાં સુધી ચાલે. પછી ઉધારીવાળા છે એ વારંવાર ધમકી આપે, ન કહેવાનું કે, અને આ રીતે અનિલના સ્વમાનને ઠેસ લાગી. નિરાશાનું એક સામ્રાજ્ય તો હતું જ, અને પરિસ્થિતિ એ થઈ કે આ નિરાશ મનોદશાની વચ્ચે એણે સ્મિતા સાથેના વર્તનમાં ફેર પડ્યો. હવે મિત્રો, અહીંયા સમજવાનું એ છે કે આ અનિલના વર્તનનું કારણ દારૂ કે બેરોજગારી, ચોક્કસ તમે હવે કહી શકશો કે બેરોજગારી. આ કેવી રીતે ખબર પડે? સમાજે તો લેબલ મારી દીધું હતું કે આ દારૂડિયો છે માટે એની પત્નીને સારી રીતે સાચવતું નથી, પણ એવું નહોતું. એણે દારૂની લતે ચડ્યો એ પહેલાંની સ્થિતિ, એ સંશોધન, એક સંશોધક ઊંડો ઉતરે, સમસ્યાની જડ સુધી જાય તો મળે. એટલે ઘણીવાર આવું બનતું હોય છે કે સપાટી ઉપરની સમસ્યા કંઈક જુદી હોય, સપાટી ઉપરનો પ્રશ્ન કંઈક જુદો હોય, અને જ્યારે એના મૂળ સુધી જાય ત્યારે એમાંથી કંઈક જુદું જ સત્ય આપણને લાદે છે. અને એ માત્ર ને માત્ર સંશોધક કરી શકે, સંશોધન દ્વારા થઈ શકે, સંશોધન પદ્ધતિ દ્વારા થઈ શકે. એટલે આ કાર્યકારણની સમજૂતી આપવાનો પ્રયાસ એટલે પણ સંશોધન હોઈ શકે. પ્રવર્તમાન સિદ્ધાંતો જે છે સંશોધનના, સમસ્યાઓના, પ્રશ્નોના, એ બધાની સ્પષ્ટતા ઘણીવાર જરૂરી બનતી હોય છે, તો એના માટે પણ સંશોધન એ